એક ડુંગળી અને બીજી છે પાડી. ત્યારે આ સીએચસીમાં રાત્રિ દરમિયાન શું પરિસ્થિતિ છે તે જાણવાનો ઝી ચોવીસ કલાકે પ્રયાસ કર્યો હતો. ઝી ચોવીસ કલાકની ટીમ પહોંચી ત્યારે કેટલાક ચોંકાવનારા ખુલાસા થયા. રાત્રિ દરમિયાન 108 જો દર્દીને લઈને આવે તો ડોક્ટર 20 મિનિટ બાદ ઇલાજ માટે પહોંચે છે, ત્યારે હોસ્પિટલમાં દર્દીઓની સ્થિતિ દયનીય બને છે. જોઈએ અમારા સંવાદદાતાનો ખાસ અહેવાલ. પાડી સીએચસીની દયનીય પરિસ્થિતિ આપણે જોઈ, પરંતુ હવે આ દયનીય પરિસ્થિતિ પાછળનું ખરું કારણ શું છે એ જાણવાનો પ્રયત્ન કરીશું ડોક્ટર હરજીત પાલસિંહ પાસેથી, કે જેઓ આ સીએચસીના મેડિકલ ઓફિસર છે. સર, સૌથી પહેલા આપની પાસેથી એ જાણવા માંગુ છું કે રાત્રિના સમયે શું કામ અહીં વધારે સ્ટાફ જોવા નથી મળતો, અહીં સ્ટાફ અલોટમેન્ટ કેટલું છે? ખરેખર તો 7 સિસ્ટરની અલોટમેન્ટ છે, લેકિન આ છતાં 7 સિસ્ટરની અલોટમેન્ટ છે. એમાંથી 3 સિસ્ટર જે છે મેટર્નિટી લીવ ઉપર છે, તો મારું 24 કલાક સતત 24x7 ચલાવવાનું છે. તો નાઇટના ડ્યુટીમાં અત્યારે એક જ સ્ટાફ નર્સને અમે રાખ્યા છે. સર, કેટલીક ફરિયાદો એવી પણ છે કે તમે ઘણો સમય અહીં નથી હોતા, કેટલીક વખત તમે નાના પોંડા હો છો, તો કેટલીક સમય તમે નાના પોંડા નથી હોતા, અહીં પણ હો છો, એટલે શું તમને એક સાથે બે જગ્યાનો ચાર્જ આપ્યો છે જ્યારે બે સીએચસી વચ્ચેનું ડિસ્ટન્સ આટલું છે? હા, ત્યાં પણ પ્રોબ્લેમ વધારે છે, કેમ કે ત્યાં પણ પેશન્ટના ઘસારો વધારે હોય, તકલીફો વધારે હોય. આના લીધે સિનિયર મેડિકલ ઓફિસર હોવાના કારણે મારો પાસે નાના પોંડાના ચાર્જ, એક્સ્ટ્રા ચાર્જ પણ છે. સર, રાત્રિના સમયે આ બે હોસ્પિટલમાંથી કોઈ પણ હોસ્પિટલમાં કોઈ મોટી ઇમરજન્સી આવી જાય, તમે સમયસર ના પહોંચી, પણ વચ્ચે ઘણો લાંબો ડિસ્ટન્સ છે, તમે સમયસર ના પહોંચી શકે, તો પછી એનો જવાબદાર કોણ? નાના પોંડામાં આજ મેડિકલ ઓફિસર ડ્યુટી પર તો રહે છે, મારો કામ છે ત્યાં એડમિનિસ્ટ્રેટિવ ને કંઈ પણ ઇસ્યુ હોય તો તેમાં મારો તે સોલ્વ કરવાનો છે. અને સર, પાડી સીએચસીની જો વાત કરીએ તો અહીં રાત્રિના સમયે નર્સિંગ સ્ટાફનો ખૂબ મોટો અભાવ જોવા મળી રહ્યો છે. હાલ જે પ્રકારે તમે જણાવ્યું કે રજા ઉપર છે નર્સિંગ સ્ટાફ જે તમારો ઘર હોય એ મેટર્નિટી લીવ પર છે, તો જરૂરી નથી કે એમની અવેજીમાં બીજા કોઈને મૂકવામાં આવે? હા, અત્યારે મારા ત્યાં સ્ટાફની થોડોક અછત છે, ઓર અત્યારે જિલ્લા પંચાયત તરફથી સીડીએચઓ તરફથી અત્યારે 2 સ્ટાફ નર્સની નિમણૂક ડેપ્યુટેશન મારા ત્યાં કરવામાં આવેલ છે, ઓર 2 સ્ટાફ નર્સ મારા ત્યાં આવે છે. આ છતાં પણ પેશન્ટ બહુ વધારે છે મારો પાસે, એના લીધે થોડોક તકલીફ પડે છે અત્યારે. આ ખાસ કરીને રાત્રિના સમયે શું, રાત્રિના સમયે સ્ટાફ કેટલો હોવો જરૂરી છે? હા, ખરેખર તો જ્યાં સીએચસી બહુ ચાલતા હોય ત્યાં 2 સ્ટાફ નર્સ હોય તો સારું કહેવાય. અત્યારે આપણો પાસે હાલમાં 1 સ્ટાફ નર્સ ડ્યુટી પર રાતના ટાઈમમાં છે. હજી તો જે રીતે અહીંના મેડિકલ ઓફિસર જણાવી રહ્યા છે કે ખરેખર અહીં દર્દીઓનો ઘસારો વધારે છે, પરંતુ એની સામે ઝઝૂમવા માટેનો પૂરતો સ્ટાફ નથી. વલસાડ જિલ્લા આરોગ્ય વિભાગ હવે આ તરફ ધ્યાન આપે એટલું જ જરૂરી બન્યું છે. જય પટેલ, સી મીડિયા, વલસાડ. જી, તો આપણે જોયું એ રીતે કે હાલ અમે પહોંચ્યા છે સીએચસી હોસ્પિટલ પારડી ખાતે. આપ જોઈ શકો છો એ રીતે હાલ અહીં 108 પણ એક દર્દીને લઈને આવ્યા છે. આપણે 108ના જે વ્યક્તિ છે એમની પાસેથી સીધા જાણવાના પ્રયત્ન કરીશું. સર, આપની પાસે જાણવા માંગુ છું, તમે ક્યાંથી લઈને આવ્યા છો આ પેશન્ટ? આ લોકોને અમે ઉદવાડા રેલવે સ્ટેશનની બાજુમાં જે સારાનગર પડે છે ત્યાંથી એમને લીધા. કેટલા સમય પહેલા તમે આ હોસ્પિટલમાં પહોંચ્યો છો? 20-એક મિનિટ થઈ હશે. હાલ અહીં કોઈ ડોક્ટર છે કે ને? સિસ્ટર છે, અમે તો સિસ્ટરને હેન્ડ ઓવર કરીને જતા રહીએ છીએ એના પહેલા. જી, તો આપણે જે રીતે સાંભળ્યું એ રીતે કે 108ના જે કર્મચારીઓ છે તેઓ હાલ અહીં પહોંચ્યા છે અને તેઓએ હાલ અહીં એક દર્દી, એક પેશન્ટને અહીં મૂક્યું છે જેને ઉદવાડાથી તેઓ લઈને આવ્યા છે. સિસ્ટર, આ જે દર્દીઓ છે એમને જોવા માટે કોઈ ડોક્ટર ખરા અહીંયા? મેડમ, કેટલો સમય લાગશે ડોક્ટરને? મેડમ, આ પેશન્ટને આવીને કેટલો સમય થયો? ડોક્ટર અહીં નથી રહેતા? મેડમ, અહીં કોઈ ડોક્ટર નથી. હાલ છેલ્લા 20 મિનિટ થી 108 ની ટીમે દર્દીઓને અહીં મૂક્યા છે, 20 મિનિટ સુધી ડોક્ટર હજી સુધી અહીં નથી પહોંચ્યા. શું કહેશો મેડમ? આવે છે સર. આવે છે. કયા સર આવે છે? નામ શું છે? નામ શું છે મેડમ? આખું નામ જણાવશો? મેડમ, કયા ડોક્ટર ની ડ્યુટી બોલે છે હાલ અહીં? આવે છે સર, આવી ગયા લાગે છે. મેડમ, કયા ડોક્ટર, નામ તો બોલો, કોણ આવે છે, કયા ડોક્ટર આવે છે, નામ જણાવશો? મેડમ, નામ?
સિંઘ સાહેબ આવે જ છે. આખું નામ એમનું હરજીત પાલ સિંઘ આવે જ છે. હરજીત પાલ સિંઘ નામના ડોક્ટર ની અહીં હાલ ડ્યુટી બોલાય છે, પરંતુ જાણે સરકારી નિયમોને એમ કહી શકાય અથવા તો એમ કહી શકાય કે ગરીબોના દર્દને ભૂલી ચૂકેલા સિંઘ સાહેબ, ડોક્ટર એચ પી સિંઘ સાહેબ જે છે એ સાહેબ હાલ પોતાની ફરજ ઉપર હાજર નથી. ડ્યુટીના સમયે તેમણે અહીં હોવું જોઈએ. 108 ને અહીં દર્દી લાવીને આશરે 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, પરંતુ હાલ અહીં કોઈ પણ ડોક્ટર નથી, જે ખરેખર શરમજનક બાબત છે. અહીં બેન છે, એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. બેન તમે અહીં શું કરો છો? અમે અહીંયા ક્લાસ પર તરીકે. અચ્છા બેન, અહીંયા ડોક્ટર કેટલા વાગે આવે ને કેટલા વાગે જાય? અત્યારે ડિલિવરીમાં હતા, તે ડિલિવરી કરાવી ને પછી ગયા, અત્યારે પાછા આવતા છીએ. મેડમ અહીંયા તો કોઈ બી એક ડોક્ટરે ના રહેવું જોઈએ. રહેવું જોઈએ ને, પણ આવતા જ છે. જી તો હાલ અહીં એક ડિલિવરી પેશન્ટ હતું, એની ડિલિવરી કરાવ્યા બાદ ડોક્ટર અહીંથી ગયા છે. આપણે આગળ જઈશું, આ હોસ્પિટલની હવે ખરેખર શું પરિસ્થિતિ છે એ જોઈશું. કારણ કે રાત્રિના સમયે દર્દીઓના બેલી કોણ, એ ચોક્કસથી જોવાનું રસપ્રદ રહેશે.